क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स। नाम याद रखना। नमस्कार, कवर स्टोरी साथे हूं छु कुशाग्र। वात करीशु आजे गैंग्स ऑफ पोरबंदरनी। पोलीसे मारा मारीना एक गुनामा पोरबंदरना गैंगस्टर भीमा दुलानी धरपकड़ करी हती। गणतरीना कलाकोमां ज तेने जामीन पण मळी गया, परंतु आ घटना बाद पोरबंदरनो कारमो इतिहास ताजो थई गयो। पोरबंदरमां एक समय गैंगस्टर्सनुं राज चालतुं हतुं, जेमानो एक भीमा दुला पण छे। આજની કવર સ્ટોરીમાં અમે તમને ભીમા દુલા અને તેના પહેલા કયા કયા ગેંગસ્ટર્સ પોરબંદર પર રાજ કરી ચૂક્યા છે તેની સંપૂર્ણ કહાની જણાવીશું। कवर स्टोरी में सौथी पहला बात करिए भीमा दुलानी। भीमा दुला हाल तो धरपकड़ बाद छूटी गयो छे, परंतु तेनो गुनाहित इतिहास खूबज खतरनाक रह्यो छे। तेना नाम थी ज पोरबंदर में लोकोनी कंपारी छूटी जती हती। पोरबंदर एक समय महात्मा गांधी की जन्मभूमि है। आखी दुनिया ने आप्यो अहिंसा नो संदेश, पण गांधी ना गया पछी आ भूमि पर वर्षों सुधी चाल्यु माफिया नु राज। भूरा मुंजा, हीकू गगन, जशु गगन, नारण मेपा, सरमण जाडेजा जेवा अने डाकू माफियाओए पोरबंदर पर पोतानी धाक जमावी अने छेल्ले पोरबंदर मां जेनो डंको वागतो ते नाम एटले भीमा दुला ओडेदरा। पोलिस चोपड़े जेनी सामे फक्त 48 गुना नोधायला छे ते कुख्यात भीमा दुला ने हालमां ज पोलीसे बोरीचा गामे घरमांथी झड़पी पाड्यो। तेनी पासेथी 12 बोरनी बंदूक, 4 हथियार, जीवता कार्टीज अने 91 लाख रुपया रोकड़ा जप्त कराया छे। डॉन भीमा दुलानी साथे बीजा 3 लोकोनी पण धरपकड़ करवामां आवी छे। एक समय जेना नाम थी आखू पोरबंदर थरथर कापतुं हतुं तेवा भीमा दुलानी विशे अमे तमने जणावीशुं, परंतु तेनी पहेला जाणी लईए कि हालमां ते कया केसमां જેલના સળિયાની પાછળ તેને ધકેલવામાં આવે છે। એક મહિના પહેલા બોરીચા ગામે મારામારી થઈ હતી। આ કેસમાં ભીમા દુલા ઓડેદરાના માણસો હોવાનું અને ભીમાના કહેવાથી જ ફરિયાદી વ્યક્તિ પર હુમલો થયાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું। પોલીસ પ્રમાણે ફરિયાદી પોતાના ઢોર ચરાવવા માટે બોરીચાથી બખરલા ગામ તરફ જતો હતો। આ દરમિયાન 3 શખ્સોએ ફરિયાદી પાસે આવીને મોટરસાઇકલ રોકી દીધી હતી, જે બાદ મન ફાવે તેમ અપશબ્દો બોલીને ફરિયાદી પર હુમલો કર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જે અંગે ફરિયાદીએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે બાદ ભીમા સામે કાર્યવાહી કરવામાં આવી છે।
રેડ દરમિયાન ભીમાદુલાના ફાર્મ પર ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાણઘાતક હથિયારો, દારૂની બોટલો, લાઈવ કાર્ટીઝ અને 4 જેટલા ફાયર આર્મ્સ છે એ પણ અમને મળી આવેલા. તેથી પોલીસે આ તમામ મુદ્દામાલ છે એ સરકારી પંચોની રૂબરૂમાં કબજે લઈ અને ભીમાદુલા સહિતના તમામ આરોપીઓને એરેસ્ટ કરી અને એમના વિરુદ્ધમાં આગળની કાર્યવાહી હાથ ધરી. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે ફરિયાદી અને ભીમાદુલાને ત્યાં કામ કરતા માણસો વચ્ચે 3 મહિના પહેલા બોલા ચાલી અને ઝપાઝપી થઈ હતી, જેનો ખાર રાખીને ભીમાદુલાએ પણ બોરીચા ગામે જઈને ફરિયાદીને હાથ પગ ભાંગી નાખવાની ધમકી આપી હતી, જે બાદ ફરિયાદી અને તેના ભાઈને માર મારવાનો કારસો રચવામાં આવ્યો હતો. જે અંગેની બાતમીના આધારે પોલીસે 6 ટીમો કામે લગાડી હતી અને આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ભીમાદુલા ઓડેદરાના આદિત્યાણા ખાતેના ઘરે પણ પોલીસે રેડ કરી હતી. ત્યાંથી 12 બોર, એરગન, ધારિયા કુહાડી, 12 તલવાર, 10 છરીઓ, ભાલા, ધોકા અને ગેડિયા સહિતના હથિયારો મળી આવ્યા હતા. હવે ભીમાદુલા કોણ છે તે પણ જાણીએ. ભીમાદુલા પોરબંદરનો કુખ્યાત ગેંગસ્ટર છે. તે રાણા વાવ કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય કરશન ઓડેદરાનો મોટો ભાઈ છે. ભીમાનો પુત્ર લક્ષ્મણ ઓડેદરા પોરબંદર માર્કેટયાર્ડના ચેરમેન છે. ભીમાનો ઇતિહાસ ફિલ્મી ગેંગસ્ટર્સ જેવો રહ્યો છે. ઓન ધ રેકોર્ડ તેની સામે 1975થી લઈને અત્યાર સુધી 48 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં હત્યા, હત્યાનો પ્રયાસ, હત્યાનું ષડયંત્ર, ટાળા અને હથિયારો રાખવા સહિતના ગુના નોંધાઈ ચૂક્યા છે. વર્ષ 2004માં ભીમાદુલા ગેંગે ઇસ્માઇલ મુંદ્રા ઉર્ફે ટીટી અને તેના પુત્રની હત્યા કરી હતી, જેમાં પોરબંદર કોર્ટે તમામને નિર્દોષ જાહેર કર્યા હતા, પરંતુ મૃતકના પુત્રએ હાઈકોર્ટમાં અપીલ કરી હતી. હાઈકોર્ટે ભીમાદુલા અને તેના બનેવી છગન કારાવદ્રાને 2017માં આજીવન કેદની સજા કરી હતી. થોડા સમય પહેલા જ ભીમાદુલા જેલમાંથી બહાર આવ્યો હતો. એક સમયે ભીમાદુલાનો પોરબંદરમાં સિક્કો ચાલતો હતો. 70-90ના દાયકા સુધી તો પરિસ્થિતિ એવી હતી કે પોલીસ પણ ભીમાદુલાને પૂછીને પાણી પીતી હતી. એક સમયે પોરબંદરના કેટલાક વિસ્તારોમાં એવા બોર્ડ લાગી જતા હતા કે પોરબંદર પોલીસની હદ અહીંથી પૂરી થાય છે. ચારે બાજુ આ ડાકુનો અસહ્ય ત્રાસ હતો. ભીમાદુલા મૂછે તાવ દઈને ઊભો હોય તો સામેવાળાનો પરસેવો છૂટી જાય તેવો તેનો રૂઆબ હતો. કોઈની હિંમત નહોતી કે તેની સામે અવાજ ઉઠાવી શકે. પરંતુ ગુજરાતમાં નરેન્દ્ર મોદી સીએમ બન્યા બાદ દરિયાકાંઠે આવેલા પોરબંદરમાં ધીમે ધીમે માફિયા રાજ ખતમ થવા લાગ્યું. એક સમયે જેના ડરથી લોકો ઘરમાં પુરાઈ રહેતા હતા, તે ભીમાદુલાની ગેંગનું અસ્તિત્વ હવે ખતમ થઈ ગયું છે. ડોનના હવે વળતા પાણી શરૂ થઈ ગયા છે. સિદ્ધાર્થ બુદ્ધદેવ, ન્યૂઝ કેપિટલ, પોરબંદર. હાલ કવર સ્ટોરીમાં રોકાઈશું નાનકડા વિરામ માટે. આપ જોતા રહો ન્યૂઝ કેપિટલ.
तो भीमा दुलानी वात सांभळ्या बाद वात करिए पोरबंदरना गैंगस्टर्सनी। 60ના દાયકાથી લઈને અત્યાર સુધી પોરબંદર પર અનેક માફિયાઓએ રાજ કર્યું અને તેના કારણે જ પોરબંદરનું નામ મિની મુંબઈ અને મિની શિકાગો પડ્યું હતું। પોરબંદરનો ગૂંગવતો દરિયાકાંઠો જેમાં દરબાયેલા છે અનેક રહસ્યો। ચોરી, લૂંટ અને ખુલ્લેઆમ મર્ડર, ગુનાખોરીનું હબ હતું પોરબંદર। વાત છે 60-70ના દાયકાની। તે સમયે ભારતમાં મુક્ત અર્થતંત્રનું અસ્તિત્વ ન હતું। મોજ શોખ અને મોંઘી ચીજ વસ્તુઓ અમીર વર્ગનું સ્ટેટસ ગણાતી હતી અને આવી વસ્તુઓની માંગને પહોંચી વળવા એકમાત્ર રસ્તો હતો દાણચોરી। પહેલા તો અહીંના વેપારીઓ જુદી જુદી વસ્તુઓને જહાજમાં છુપાવીને દાણ ચોરી કરતા, પરંતુ બાદમાં તેનું સ્થાન લીધું હથિયારોએ। ત્યાર પછી થવા લાગી RDX અને ડ્રગ્સની દાણ ચોરી। મુંબઈની અંધારી આલમનો ઓસાયો પોરબંદરમાં પડ્યો અને પોરબંદરને મિની મુંબઈ તરીકે ઓળખવા લાગ્યા અને જે રીતે મુંબઈમાં ગેંગઓવર થતી હતી તેવું જ પોરબંદરમાં ગેંગઓવર શરૂ થઈ ગઈ। ૧૯૬૦-૭૦ના સમયમાં પોરબંદરનો સમુદ્ર કિનારો દાણચોરો માટે સ્વર્ગ સમાન હતો। વિશાળ ગુગવતા અરબી સમુદ્રે પોતાના મોજાના માર વચ્ચે અનેક દાણચોરોનો ઉદય અને અસ્ત જોયા। તે સમયે ઘણી ફિલ્મોમાં પણ જ્યારે સ્મગલિંગની વાતો આવે તો તેમાં પોરબંદરનું નામ આવતું, જેમાંની એક ફિલ્મ એટલે અમિતાભ બચ્ચન અભિનીત અગ્નિપથ। मांडवा में क्या मिलेगा तुम्हें? वही जो शिमोगा में मिलेगा, जो दमन में मिलेगा, जो पोरबंदर, जैसलमेर, धनबाद, कोहिमा में मिलेगा। उधर तुम्हारा बिजनेस चलता है, हमको उधर एंट्री चाहिए, मिलकर काम करेंगे। थोड़ा तुम कमाओ, थोड़ा हम कमाएं। આ ડાયલોગ ડિલિવરીની જેમ જ પોરબંદરની ઓળખ શરૂ થઈ। પોરબંદર દાણચોરી માટે આખી દુનિયામાં પંકાયેલું હતું। જે રીતે 60-70ના દાયકામાં મુંબઈના દાણચોરીના બાદશાહ તરીકે હાજી મસ્તાન હતા, તે જ રીતે પોરબંદરના દરિયાકાંઠે નારણ મેપાનો રૂતબો હતો। નારણ મેપાની એક ખાસિયત હતી કે તે ક્યારેય દાણચોરીમાં સંકળાયેલો ન હતો, પરંતુ તેનો ખોફ એવો હતો કે તેની મરજી ચાલે તેમ જ થતું। નારણ મેપા લોઢારીનું વર્ચસ્વ વધુ એટલા માટે જામ્યું કે તેના પરિવારમાં 7-8 સભ્યો હતા। નારણ મેપાએ અનેક વર્ષ 15 ઉપર એક ચક્રી શાસન ચલાવ્યું। જ્યારે વેપારીઓનો માલ બંદર પર ઉતરે ત્યારે નારણ મેપાના નારણ ટ્રાન્સપોર્ટથી જ તેની હેરફેર થતી। વેપારીઓ બીજા ટ્રાન્સપોર્ટમાં માલનું પરિવહન કરે તો માનસિક ત્રાસ સહન કરવો પડતો અને નુકસાન ભોગવવાનો વારો આવતો। નારણ મેપાએ વર્ષો સુધી પોરબંદર ઉપર રાજ કર્યું
અને ત્યારબાદ ટ્રાન્સપોર્ટના ધંધામાં હીરાલાલ સિયાળ ઉર્ફે હિક્કુ ગગનની એન્ટ્રી થઈ. આ બાદ તેમના ડાયમંડના ધંધા બાદ તેમનો પોરબંદરમાં સિક્કો જામ્યો. નારણ મેપાના સિક્કા વચ્ચે પોરબંદરમાં એક સમય એવો આવ્યો કે શરૂ થઈ ગઈ ગેંગ વોર. એક તરફ નારણ મેપાને દાણ ચોરી પસંદ ન હતી તો બીજી તરફ તેના ભાઈ નારણ સુધા દાણ ચોરીની ખેંપ મારવા માટે પંકાઈ ગયો હતો. સમય જતા બંને ભાઈઓ એકબીજાના દુશ્મન બની ગયા. નારણ મેપાથી અલગ પડેલા નારણ સુધાએ બંદર ઉપર પોતાનો સિક્કો જમાવવા પોતાની અલગ ગેંગ બનાવી. તેણે ખારવા વાડના જશુ ગગન અને તેના ભાઈ હિકુ ગગનને પોતાની ગેંગમાં સામેલ કર્યા. તો બીજી તરફ નારણ મેપા પોતાની ગેંગમાં લાલજી પાંજરી અને ભીખુ દાઢીને સામેલ કર્યા. નારણ મેપાના તમામ પ્રકારના નાણાકીય વહીવટો ભીખુ દાઢી સંભાળતો હતો. એક ગેંગમાંથી હવે શહેરના બંદર પર બે ગેંગ સક્રિય થઈ ગઈ હતી. ખારવા અને મેર ગેંગ વચ્ચે મારામારીના બનાવો વધવા લાગ્યા હતા. આખરે નારણ મેપા અને નારણ સુધા વચ્ચે શરૂ થયેલો આ ખટરાગ હત્યામાં પરિવર્તિત થયો. નારણ મેપાના ભાઈ બાબલની હત્યા કરી દેવાઈ, જેથી નારણ મેપા નારણ સુધાને મોતને ઘાટ ઉતારવા માંગતો હતો. બંદર પર બંને ગેંગો એકબીજાના દુશ્મનને મારી નાખવા તલપાપડ હતા. નારણ મેપા અને સુધા મેપાના આધિપત્ય વચ્ચે જશુ ગગન નવા ડોન તરીકે ઉભરી આવે. આખરે જશુ ગગને પોતાની હાંક કેવી રીતે જમાવી તેની કહાણી પણ રસપ્રદ છે. નારણ મેપાનો પરિવાર મોટો હતો. તેના મોટા ભાગના ભાઈઓ ખેપાની હતા. નારણ મેપાનો બીજો ભાઈ કરશન મેપા માથાભારે સ્વભાવનો હતો. ખારવાવાડમાં દારૂ પીધા બાદ મારામારી કરવી તેની દૈનિક આદત બની ગઈ હતી. ખારવાવાડમાં નારણ મેપાનું મોટું નામ હોવાથી કરશનની સામે કોઈ પડતું નથી. એક દિવસ કરશન મેપાએ રોજની આદત મુજબ ખારવાવાડમાં ધમાલ મચાવી અને નારણ મેપાના ઈશારે નારણ સુધા ગેંગને ખતમ કરવાના ઈરાદે માથાકૂટ કરી હતી, જે જશુ ગગન અને હિકુ ગગનને ડરાવવાના હેતુથી તેના ઘરે પહોંચ્યો. પરંતુ જશુ ગગન ઘરે ન હોવાથી તેના પરિવાર સાથે માથાકૂટ કરીને રવાના થઈ ગયો, જેથી જશુ ગગનને બદલો લેવાનું મન બનાવી લીધું હતું. નારણ સુધાએ જશુ ગગનને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જશુ ગગન માનવા તૈયાર ન હતો. આખરે એક દિવસ જશુ અને કરશન સામ સામે આવી ગયા અને જશુએ કરશનને જાહેરમાં રહેસી નાખ્યો. કરશન મેપાની હત્યા બાદ ખારવાવાડમાં જશુ ગગનનો દબદબો વધવા લાગ્યો. બંદર પર જે રીતે નારણ મેપાની હાંક વાગતી તેમ હવે જશુ ગગનનો પણ સિતારો ચમક્યો. ખારવાવાડની કોઈ પણ સમસ્યા હોય જશુ ગગન પાસે પહોંચી જવાથી તે સમસ્યાનો ઉકેલ આવતો. ઓગણીસો 1960ના દાયકાના અંતમાં શરૂ થયેલા માફિયા રાજમાં સમયાંતરે ગેંગસ્ટરના નામ બદલાયા, પરંતુ શહેરની પરિસ્થિતિ ન બદલાઈ. શહેરના વેપારી હોય, ઉદ્યોગપતિ હોય કે પછી બીજું કોઈ, બધાએ ડોનનો આદેશ માનવો પડતો. માફિયાઓએ જ અહિંસાના પૂજારી મહાત્મા ગાંધીના શહેર પોરબંદરને મિની શિકાગો નામ આપ્યું. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ કેપિટલ. હર કવર સ્ટોરીમાં રોકાઈશું નાનકડા વિરામ માટે. આપ જોતા રહો ન્યૂઝ કેપિટલ.
પોરબંદરના કુખ્યાત ગેંગસ્ટર્સની વાત કર્યા બાદ હવે એક એવી શખ્સિયતની વાત કરીએ કે જેણે ગેંગસ્ટર પતિની હત્યા બાદ ગેંગની કમાન સંભાળી લીધી હતી અને દુશ્મનોને ધોળા દિવસે તારા બતાવી દીધા હતા। પોરબંદરની એક એવી મહિલા ગેંગસ્ટર જેને મળ્યું હતું ગોડ મધરનું બિરુદ, એક એવી ગેંગસ્ટર જેના પરથી બની હતી હિન્દી ફિલ્મ, એક એવી ગેંગસ્ટર જેના નામથી એક સમયે પોરબંદર ધ્રુજતું હતું। વાત 80ના દાયકાની, જ્યારે પોરબંદરની એક મહિલા ગેંગસ્ટરે પોતાના પતિના મોત બાદ પોતાના બાળકો માટે ગુનાનો રસ્તો અપનાવી લીધો। આ મહિલાનું નામ હતું સંતોકબેન જાડેજા। કહેવાય છે કે સંતોકબેનની ગેંગમાં 100થી વધુ કુખ્યાત ગુનેગારો હતા, જેમની સામે લગભગ 525 જેટલા ગુના નોંધાયેલા હતા। સંતોકબેન જાડેજાની કહાની તેમના પતિની હત્યા બાદ શરૂ થઈ હતી। એસીના દાયકામાં પોરબંદરમાં મહારાજા નામની એક મિલ હતી। આ મિલમાં પોરબંદરના કુતિયાણાના સરમણ મુંજા જાડેજા મજૂરી કામ કરતા હતા। તે સમયે મિલ માલિક અને શ્રમિકો વચ્ચે કોઈ વાતને લઈને બવાલ થઈ હતી। શ્રમિકો હડતાલ ઉપર ઉતરી ગયા, તેવામાં મિલ માલિકોએ વિવાદનો અંત લાવવા કુખ્યાત દેવુ વાઘેરની મદદ લીધી હતી અને શ્રમિકોને હડતાલ ખતમ કરાવવા પહોંચેલા દેવુની હત્યા કરી દેવાઈ અને આ હત્યામાં સરમણ મુંજાનું નામ સામે આવ્યું, જે બાદ સરમણ મુંજા પોરબંદરના ડોન તરીકે ઉભરી આવ્યો। ઘણા વર્ષો સુધી દાગ જમાવ્યા બાદ તેણે ગેરકાયદે દારૂનું વેચાણ શરૂ કર્યું હતું, પરંતુ વર્ષ 1986માં પોરબંદરના માફિયા કાલિયા કેશવે સરમણ મુંજાની હત્યા કરાવી દીધી। સાથે જ સંતોકબેનને ધમકી આપવામાં આવી કે તેના દીકરાઓને પણ મારી નાખવામાં આવશે। પતિની હત્યા અને બાળકોને જીવતા રાખવાની જીદ સાથે સંતોકબેને ગેંગની કમાન સંભાળી। કહેવાય છે કે સંતોકબેને પોતાની ગેંગના સહારે પતિની હત્યામાં સામેલ 14 શખ્સોને મોતને ઘાટ ઉતારી દીધા હતા। પોરબંદર પંથકમાં 14 હત્યાઓ બાદ સંતોકબેન સૌથી ખૂંખાર મહિલા ગેંગસ્ટર બની ગઈ હતી। લોકોએ તેને ગોડ મધરનું બિરુદ પણ આપી દીધું હતું। ગેંગસ્ટરની દુનિયામાંથી તેઓ રાજનીતિમાં આવ્યા અને પોરબંદર તાલુકા પંચાયતના અધ્યક્ષ ચૂંટાયા। તેમણે આ ચૂંટણી બિનહરીફ જીતી હતી। ત્યારબાદ વર્ષ 1990માં સંતોકબેન જાડેજાએ વિધાનસભાની ચૂંટણી લડી અને 35,000 મતથી જીતીને ધારાસભ્ય બની ગયા। આ એ સમય હતો જ્યારે પોરબંદરમાં રિયલ ઇસ્ટેટથી લઈને ટ્રાન્સપોર્ટ સુધી સંતોકબેનનો સિક્કો ચાલતો હતો। વર્ષ 1996 સુધી સંતોકબેનનો ખોફ હતો, પરંતુ 1996માં થયેલી હત્યાના પ્રકરણમાં સંતોકબેનને 16 મહિના જેલમાં મોકલી દેવાયા। જેલમાંથી છૂટ્યા બાદ સંતોકબેન રાજકોટ જતા રહ્યા અને 2002માં ફરીથી વિધાનસભાની ચૂંટણી માટે ફોર્મ ભર્યું। જો કે તે સમયે કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં ઉમેદવારી ફોર્મ પાછું ખેંચી લીધું હતું અને વર્ષ 2005માં બીજેપીના નેતાની હત્યામાં સંતોકબેનને ફરીથી જેલના સળિયા પાછળ ધકેલાયા હતા। જો કે તેઓ થોડા સમય બાદ જેલમાંથી છૂટી ગયા હતા અને માર્ચ 2011માં છાતીમાં દુખાવો ઉપડતા અચાનક જ તેમનું અવસાન થયું હતું। આ સંતોકબેન જાડેજા એટલે બીજું કોઈ નહીં પણ કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના માતા। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ કેપિટલ।
तो हाल कवर स्टोरी में आटलू ज बधु महत्वना समाचार माटे आप जोता रहो न्यूज कैपिटल। नमस्कार।